નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું કાઠિયાવાડી પોપ્યુલર ડીશ વઘારેલો રોટલો। ફ્રેન્ડ્સ, જનરલી આ ડીશ લેફ્ટઓવર રોટલામાંથી બનતી હોય છે। આ ડીશ બે રીતે બનાવવામાં આવે છે, ડ્રાય રોટલાનું સિઝનિંગ કરીને તેમજ છાશ યુઝ કરીને રસાવાળું પણ બનાવવામાં આવે છે। તો આજે આપણે છાશ યુઝ કરીને રસાવાળો વઘારેલો રોટલો બનાવીશું। તો ચાલો બતાવું ફટાફટ તેમજ સરસ સ્વાદિષ્ટ અને ડિલિશિયસ રોટલો કઈ રીતે વઘારવો। બાજરીનો રોટલો વઘારવા માટે મેં લીધેલ છે લેફ્ટઓવર રોટલો, હાફ કપ બારીક સમારેલા ફ્રેશ કોથમીર, હાફ કપ લીલા કાંદા, 1.5 ટેબલસ્પૂન બારીક સમારેલું લીલું લસણ। ફ્રેન્ડ્સ કાંદા તેમજ લસણ આપણે લીલા અથવા સૂકા કોઈ પણ એક લઈ શકીએ અથવા બંને યુઝ કરીને પણ આ ડીશ બનાવી શકાય। તેમજ એક મીડિયમ સાઇઝનું ટમેટું જેને મેં આ રીતે બારીક સમારી લીધેલ છે, હાફ ટેબલસ્પૂન આદુની પેસ્ટ ને એક લીલું મરચું જેને મેં આ રીતે રાઉન્ડ શેપમાં કટ કરી લીધેલ છે, તેમજ મીઠી લીમડી, હાફ ટેબલસ્પૂન હળદર, હાફ ટેબલસ્પૂન ધાણા જીરું, હાફ ટેબલસ્પૂન લાલ મરચું પાવડર, 1/4 ટેબલસ્પૂન સોલ્ટ। ફ્રેન્ડ્સ, બાજરીનો રોટલો સોલ્ટી જ હોય છે માટે સોલ્ટનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું છે। ચપટી હિંગ તેમજ 1/4 ટેબલસ્પૂન રાઈ અને 1/4 ટેબલસ્પૂન જીરું, તેમજ 200 ml છાશ અને ઘી એ આપણે રિક્વાયરમેન્ટ મુજબ યુઝ કરીશું। તો ચાલો બનાવીએ બાજરીનો વઘારેલો રોટલો। ફ્રેન્ડ્સ, રોટલો વઘારવા માટે સૌપ્રથમ આપણે રોટલાને નાનકડા ટુકડામાં કટ કરી લઈશું। આ રીતે રોટલો વઘારવા માટે આપણે રોટલાનું સોફ્ટ ચૂરમું નથી બનાવવાનું, પણ એને મોટા પીસીસમાં કટ કરવાનો છે। ફ્રેન્ડ્સ, બાજરીનો રોટલો વઘારવા માટે સૌપ્રથમ આપણે રોટલાને ઘીમાં હલકો હલકો શેકી લઈશું। આ રીતે રોટલાને ઘીમાં શેકવાથી રોટલો સરસ ક્રિસ્પી અને સ્વાદિષ્ટ બને છે। તે માટે મેં 1 ટેબલસ્પૂન ઘી લીધું છે। ઘીની સાથે તેમાં કટ કરેલા બાજરીના રોટલાના ટુકડા નાખી દઈએ। સ્ટવની ફ્લેમ મીડિયમથી પણ ઓછી રાખીને હળવા હાથે આ રોટલાને શેકવાનો છે। આ રીતે રોટલાને ઘીમાં શેકવાથી રોટલો ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે। ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ સુગંધ આવે છે। બાજરીનો રોટલો ઘી સાથે મિક્સ થઈને એક સરસ મજાનો અલગ જ ટેસ્ટ આપે છે। 1.5 થી 2 મિનિટ માટે આપણે આ રીતે ઘીમાં શેકવાનો છે। તો ફ્રેન્ડ્સ, 1.5 મિનિટ થઈ ગઈ છે। તો હવે આપણે આ રોટલાનું સિઝનિંગ કરી લઈએ। સિઝનિંગ કરવા માટે એક પેનમાં ઘી લઈએ। ફ્રેન્ડ્સ, અહીંયા હું 1.5 ટેબલસ્પૂન જેટલું દેશી ઘી લઉં છું। ફ્રેન્ડ્સ, મેં અહીંયા ગીર ગાયનું ઘી યુઝ કરેલ છે, પણ આપણે કોઈ પણ ઘી લઈ શકીએ, તેમજ ઘીની ક્વોન્ટિટી ઓછી પણ લઈ શકીએ। ફ્રેન્ડ્સ, આપણું ઘી ઇનફ ગરમ છે તો તેમાં રાઈ દાણા નાખીએ। 30 સેકન્ડ બાદ તેમાં જીરું એડ કરીએ। હવે તેમાં એડ કરીશું મીઠો લીમડો, બારીક સમારેલું લીલું લસણ, આદુની પેસ્ટ, તેમજ બારીક કાપેલા લીલા મરચાં। અત્યારે સ્ટવની ફ્લેમ સાવ સ્લોએસ્ટ રાખવાની છે। આ બધું 1 મિનિટ માટે સાંતળી લઈએ। એક મિનિટ પછી તેમાં આપણે એડ કરીશું ટમેટા। મિક્સ કરીને સાથે જ એડ કરી દઈએ હિંગ, હળદર પાવડર, લાલ મરચું પાવડર તેમજ સોલ્ટ। ફ્રેન્ડ, સોલ્ટ એડ કરવું ઇમ્પોર્ટન્ટ છે કારણ કે આપણે સિઝનિંગમાં છાશ યુઝ કરવાની છે। જો આ સમયે સોલ્ટ ન નાખીએ તો છાશ ફાટી પણ શકે છે। ફ્રેન્ડ્સ, એકદમ સરસ સુગંધ પણ આવે છે તેમજ એકદમ ટેમ્પટિંગ દેખાય છે। તો માત્ર 1 મિનિટ પછી આપણે તેમાં એડ કરી દઈશું લીલા કાંદા, જેને મેં આ રીતે કટ કરી લીધેલ છે। ફરી બધું સરસ રીતે મિક્સ કરી દઈએ। ફ્રેન્ડ્સ, આપણે એડ કરેલા કાંદા તેમજ ટમેટા સરસ ચડી ગયા છે, તેમજ લસણ પણ સરસ કકડી ગયું છે। તો હવે તેમાં એડ કરીશું છાશ।
સ્ટવની ફ્લેમ થોડી ફાસ્ટ કરી દઈશું. સાથે જ હું થોડું પાણી એડ કરું છું. અહીંયા મેં કુલ 60 ml જેટલું પાણી યુઝ કરેલ છે. જો ખટાશ વધુ પસંદ હોય તો બધી છાશ પણ લઈ શકાય. આપણે એડ કરેલ પાણી અને છાશ સરસ ઉકળી ગયું છે. તો હવે તેમાં આપણે શેકેલા બાજરીના રોટલાના ટુકડા એડ કરી દઈએ. મિક્સ કરીએ અને સાથે થોડી કોથમીર એડ કરીએ, જેથી કોથમીરનો સ્વાદ સરસ રોટલા સાથે બેસી જાય. બાકીની કોથમીર આપણે ગાર્નિશિંગ માટે બચાવીશું. ફ્રેન્ડ્સ, આપણે એડ કરેલ ઘી બધું ઉપર તરતું દેખાય છે, મતલબ કે આપણો રોટલો ઓલમોસ્ટ તૈયાર છે. તો હવે આપણે સ્ટવની ફ્લેમ ઓફ કરી દઈએ અને ધાણા જીરું એડ કરી દઈએ. બરાબર મિક્સ કરી લઈએ અને આ રોટલાને એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે વઘારેલો બાજરીનો રસાવાળો રોટલો. ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ બને છે. એકવાર આ રીતે જરૂર ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, આઈ હોપ મારી આ રેસીપી આપ સૌને ખૂબ જ પસંદ પડશે. તો આ વિન્ટર સિઝનમાં આ રીતે જરૂર ટ્રાય કરજો અને સાથે આપના એક્સપિરિયન્સ મારી સાથે શેર કરજો. અને મારો વિડીયો પસંદ પડે તો લાઈક કરી આપના ગ્રુપ્સમાં શેર કરજો. તેમજ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. થેન્ક્સ ફોર વોચિંગ. ફરી મળીશું નવી રેસીપી સાથે.